હેલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવવાની છું મારી સ્ટાઇલમાં કોબીજના પરાઠા. તો એના માટે મેં કોબીજને ટુકડા કરી અને ચોપરની મદદથી ઝીણું ચોપ કરી લીધું છે. તો આવી રીતે સરસ રીતે ઝીણું ચોપ કરી લેવાની છે કોબીજને. હવે કોબીજને હું મોટા વાસણમાં કાઢી લઈશ. એમાં મીઠું કે એવું નાખીને એને મૂકી રાખવાનું નથી. હવે એના માટે મેં 2 વાટકી ઘઉંનો લોટ લઈ લીધો છે અને એ જ વાટકીથી માપી અને મેં અડધી વાટકી બાજરીનો લોટ લીધો છે અને એવી જ વાટકીથી માપી અને મેં મકાઈનો લોટ પણ લીધો છે. તમારી પાસે જે પણ લોટ હોય એ તમે આમાં એડ કરી શકો છો. તો ઘઉંનો લોટ મેં કોબીજમાં નાખી દીધો. હવે આપણી પાસે જે મકાઈનો લોટ છે, સફેદ મકાઈનો, એ પણ નાખી દીધો અને બાજરીનો લોટ પણ નાખી દીધો. બધા જ લોટને આપણે એક જ વાસણમાં નાખી દેવાના છે. ત્યારબાદ એમાં મેં બનાવ્યું છે આદુ અને લસણની પેસ્ટ. મેં લીલા મરચાં નાખ્યા નથી કારણ કે હું એમાં લાલ મરચું નાખવાની છું. તો તમે લીલા મરચાં પણ એમાં એડ કરી શકો છો. તો લસણ અને આદુની પેસ્ટ એમાં એડ કરી લઈશું. ત્યારબાદ આપણે સૂકા મસાલા એટલે કે હળદર, મરચું નાખીશું 1.5 ચમચી, કારણ કે કાશ્મીરી લાલ મિર્ચ છે, કારણ કે એનો તીખાશ ઓછી હોય છે, તો આપણે એને 1.5 ચમચી નાખીશું. ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ધાણા જીરું પાવડર, સફેદ તલ અને ચપટી હિંગ, આ બધો જ મસાલો આપણે એની અંદર મિક્સ કરી લેવાનો છે. થોડો ગરમ મસાલો નાખવાનો છે અને તમારી પાસે જો અજમો પણ નાખવાનો છે. એને આપણે થોડોક હાથેથી મસળી અને નાખી દઈશું. તમારી પાસે જો ચાટ મસાલો ના હોય તો આમચૂર પાવડર પણ એમાં એડ કરી શકાય છે. અને એક અલગ ટેસ્ટ માટે મેં અહીં પિઝા સોસ પણ લઈ લીધો છે, જે આપણે નાખી દઈશું એમાં 1 ચમચી, પિઝા જેવો થોડો ફ્લેવર આવે એ માટે. હવે એમાં મેં મીઠા લીમડાના પત્તા લીધા છે, એને બારીક બારીક એકદમ ઝીણા સમારી લેવાના છે, કારણ કે આમ તો બાળકો મીઠા લીમડાના પત્તા ખાતા નથી. શાકભાજીમાં નાખીએ તો, શાકમાં નાખીએ તો, પણ આમાં ઝીણા સમારીને નાખવાથી બાળકો ખાઈ લે છે. હવે સરસ મજાના ધોઈ અને મેં સમારી લીધા છે ધાણા. અને હવે ફુદીનાની ફ્લેવર માટે મેં ફુદીનાના પત્તાને પણ ઝીણા સમારી લીધા છે. તો આ બધા જ મસાલા આપણે આમાં એડ કરી શકીએ છીએ. દરેકનો ટેસ્ટ દરેક આવી સામગ્રી નાખવાથી એનો ટેસ્ટ અલગ જ આવે છે. હવે એમાં આપણે મોયણમાં તેલ નાખી દઈશું 2 ચમચી, 2 પરી. તો આ બધાને હવે મિક્સ કરી લઈશું. મસાલા બધા એકબીજા સાથે ભળી જાય એવી રીતે હાથેથી એને મિક્સ કરી લેવાના છે. તો એકદમ લોટનો કલર છે એ એકદમ બદલાઈ જશે. તમે જોઈ શકો છો આપણો લોટનો કલર એકદમ પીળાશ પડતો થઈ ગયો છે, એટલે કે મસાલા બધા મિક્સ થઈ ગયા છે. હવે થોડું થોડું પાણી રેડતા આપણે આનો લોટ બાંધવાનો છે, કારણ કે કોબીજમાં પણ પાણીનો ભાગ હોય છે. એટલે કોબીજના કારણે પછી લોટ બહુ ઢીલો ન થઈ જાય, એના લીધે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધવાનો છે અને લોટને કડક રાખવાનો છે. એકદમ ઢીલો રોટલી જેવો કરવાનો નથી, કારણ કે પડે એ ઢીલો થવા લાગશે. તો આવી રીતે થોડું થોડું પાણી લઈ અને 2.5 ગ્લાસ જેટલું પાણી વાપરી અને અહીં 5 જણને પહોંચે એટલા મેં પરોઠા બનાવવાનો લોટ બાંધ્યો છે. હવે એમાં થોડુંક મોણ નાખી એટલે કે તેલ નાખી અને એને મસળી લઈશું. તો તમે જોઈ શકો છો કે આટલો કડક લોટ રાખ્યો હતો, છતાં પણ હવે ધીરે ધીરે એમાંથી પાણી છૂટવા લાગ્યું છે. તો આપણો લોટ ઢીલો થવા લાગ્યો છે. તો આવી રીતે જો તમારો લોટ ઢીલો થઈ જાય તો એમાં આપણે કોરો લોટ નાખીને એને થોડોક કડક કરી શકીએ છીએ. તો હું થોડોક કોરો લોટ લઈ અને એના ઉપર નાખી દઈશ અને ફરીથી એને મસળી દઈશ, એટલે હાથમાંથી પણ લોટ હવે ચોંટશે નહીં અને ચોંટેલો હશે એ પણ એમાં આવી જશે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ મજાનો બંધાઈ અને રેડી થઈ ગયો છે.
જેમ તમે મસળતા જશો તેમ એ પોચો થવા લાગશે, કારણ કે એમાં કોબીજ છે. તો હવે આપણે પરોઠા વણી લઈશું. તો સ્ટફિંગવાળા કોબીજના પરોઠા બનાવો એમાં ઝંઝટ બહુ થાય છે. તો આવી રીતે તમે બનાવો તો આ આસાનીથી બની જાય છે. તો આપણે ડાયરેક્ટ હવે એને કોરા લોટમાં એ જે આપણે લોવો લઈએ એ લોવાને કોરા લોટ વડે એકદમ ઉપર નીચે કરી લેવાનો છે અને પછી વણી લેવાનો છે ઢીલા હાથે. તો આપણો પરોઠો વણી અને તૈયાર થઈ ગયો છે. તો આમાં કોઈ સ્ટફિંગ ભરવાની કોઈ ઝંઝટ રહેતી નથી. ડાયરેક્ટ હવે આપણે એને તવામાં મૂકી દઈશું. તો આવી જ રીતે હું બીજો પરાઠો પણ વણી લઈશ. તો આવી રીતે કોબીજના પરાઠા બનાવવામાં આવે તો બાળકો પણ આસાનીથી ખાઈ શકે છે અને આપણને બનાવવામાં પણ કોઈ મુશ્કેલી થતી નથી. સામાન્ય માણસ પણ આને વ્યવસ્થિત રીતે બનાવી શકે છે. તો આ બીજો પરોઠો પણ મારો બની અને રેડી થઈ ગયો છે. હવે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે. તેના ઉપર તવો પણ મૂકી દીધો છે. તો હવે એમાં આપણે નાખી દઈશું પરોઠો અને પરોઠાની એક સાઈડ ચડે એટલે બીજી સાઈડ ફેરવી અને બીજી સાઈડ પણ એને ચડવા દેવાનો છે. તો ધીમા તાપે દાજે નહીં એવી રીતે પરોઠાને ચડાવવાનો છે. તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે પહેલાં એમાં તેલ લગાવવાનું નથી. કેટલીક જગ્યાએ લોકો વહેલા તેલ નાખી દેતા હોય છે, તો એનાથી પરોઠો કાચો રહે છે. તો હું એવું કરતી નથી. હું પરોઠાને બંને બાજુ ચડાવી અને પછી એના ઉપર તેલ નાખું છું, એટલે પરોઠો એકદમ સારી રીતે ચડી જાય, એમાં કચાશ લાગે નહીં. તો તમે જોઈ શકો છો કે આપણો પરોઠો પણ ચડી અને એકદમ રેડી થઈ ગયો છે બંને બાજુથી. તો એને આપણે હવે ઉતારી લઈશું. એની સાથે બીજો પરોઠો પણ મેં વણીને રાખ્યો છે, એને આપણે હવે ચડાવી લઈશું. તો એને પણ આપણે બંને બાજુ સારી રીતે ચડાવી અને ધીમા તાપે ચડાવી અને એને તેલ રેડી અને શેકી લઈશું. એ પહેલાં આપણે હું યાદ કરાવી દઉં તમને કે જો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બેલ આઇકોનને પણ દબાવજો, એટલે આવા મારી સ્ટાઇલમાં જે બને છે રસોઈ એ હું તમને બતાવી શકું. તો આપણો પરોઠો હવે બીજો પણ તૈયાર થઈ ગયો છે. તો એને પણ આપણે સર્વિંગ ડીશમાં કાઢી દઈશું અને હવે એને સર્વ કરી લઈશું. તો તમે પણ આવી રીતે ઘરે પરોઠો બનાવજો, આવી રીતે કોબીનો, અને કેવા બને છે એ મને કમેન્ટમાં પણ જણાવજો. તો હવે આપણો પરોઠો રેડી થઈ ગયો છે. તો એને કાઢી લઈશું અને હવે ડીશમાં મૂકી દઈશું. તો તમે સરસ મજાના એકદમ દેશી ઘી સાથે એને ખાઈ શકો છો, અને સાથે અચાર અથવા એટલે કે અથાણું અને અથાણા સાથે પણ ખાઈ શકાય છે, અને ચટણી સાથે પણ ખાઈ શકાય છે. તો મેં અહીં ગાજરનું અથાણું બનાવ્યું છે, એને પણ મેં સર્વિંગ ડીશમાં મૂક્યું છે, અને એ કેવી રીતે બને છે એ પણ હું તમને રેસીપી શેર કરવાની છું. તો આવી રીતે કોબીજના પરોઠા બનાવી અને સર્વ કરી શકાય છે. બાળકો હોશે હોશે ખાય છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી લેજો અને સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આપણે મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.